જે દિલ્હીની ઘટના હતી, ગુરુગ્રામની ઘટના હતી, હજી પણ આપણે એ ઘટનાને નથી ભૂલી શક્યા. દિલ્હીમાં થયેલી ઘટના, એ જ પ્રકારની ઘટના જ્યારે આપણા ગુજરાતમાં થાય, વડોદરામાં થાય, મોટું શહેર છે અને આ પ્રકારની જ્યારે ઘટના બની રહી છે, ડર લાગે છે કે આ પ્રકારની ઘટનાઓ ન વધે એના માટે શું કરવું? સી, આજની તારીખમાં કોઈ બી પેરેન્ટ્સ આ જોશે તો એ લોકોને પેલું ગભરાઈ જશે. એ લોકો વિચારી નહીં શકશે. મને પોતાને એકવાર બીક લાગી ગઈ કે અમારા બી નીસ નેવ્યુ જાય છે ને આ જે કલ્ચર આવી રહ્યું છે. પછી એવું નથી કે આ સારી સ્કૂલ છે ને ખરાબ સ્કૂલ છે ને નાની સ્કૂલ છે ને મોટું સ્કૂલ છે. દેટ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ. ઇમ્પોર્ટન્ટ ઇઝ દેટ કે લોકોના, બાળકોના માઇન્ડમાં આવું બધું કેમ વિકસાઈ રહ્યું છે અને આપણે એના માટે, સી ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ, એટલે બેઝિક કે છે કે આ એડ્યુકેશનની વાત કરીએ છીએ અત્યારે, આપણે જોઈએ છીએ કે પ્રેક્ટિકલી એડ્યુકેશન ખાડે ગયું છે. બંને રીતનું એડ્યુકેશન, ફોર્મલ એડ્યુકેશન બોલો અને ઇન્ફોર્મલ. ઇન્ફોર્મલ એટલે શું કે નોટ જસ્ટ કે ભાઈ એબીસીડી વાળું એડ્યુકેશનની વાત નથી કરતી, જે આપણે ચરિત્ર કેરેક્ટર બિલ્ડિંગ કહીએ આપણે એની વાત કરી રહ્યા છીએ. આપણે હવે હવે તો વાત થાય છે કે ભાઈ સ્કૂલ્સમાં કાઉન્સેલરો બી હોય છે, બધા બહુ ધતિન તો થાય છે, પણ અલ્ટિમેટલી વેર આર વી મૂવિંગ ટુવર્ડ્સ? કારણ કે જ્યારે આપણે આ બધાની વાત કરશું કે આપણે કે આધુનિક જમાનો છે, આપણે આગળ જઈ રહ્યા છે, અત્યારે તો આવું બધું જોઈને તો લાગે છે કે બે કદમ આગળ ને ચાર કદમ પાછળ જઈ રહ્યા છે. હવે કોઈ બી મા બાપને ઓબ્વિયસલી બીક લાગશે, ડર લાગશે કે મારું છોકરું સલામત છે કે નહીં. હવે હવે સ્કૂલે બી નહીં સલામત, અત્યારે આમ તો રસ્તા પર નથી સલામત, અહીં નથી સલામત, ત્યાં નથી સલામત, એવું તો આપણે વાત કરીએ જ છીએ, ડિસ્કસો કરીએ છીએ. હવે સ્કૂલે જે આપણે કહીએ છીએ ને મંદિર કહેવાય, સી કોઈ બી છોકરું લેટર છે કે દિવસમાં જે 24 કલાક હોય તો 6 થી 8 કલાક તો એ સ્કૂલ કોલેજમાં હોય, એટલે એને મંદિર કહેવાય. અને હવે મંદિરમાં બી અસલામતી છે તો છોકરું જશે ક્યાં? આપણું ઇન્ડિયા દેશનું શું થશે? કારણ કે યુ નો એડ્યુકેશન ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. અગર આપણા દેશના દીકરા બાળકોને એડ્યુકેશન નહીં મળશે, આપણે આમ તો યુથ કન્ટ્રી કહેવાય રહ્યા છીએ, વર્લ્ડની આપણે યુથ કન્ટ્રીમાં આવીએ. કારણ કે આઈ થિંક 2020 સુધીમાં આપણું લેટર છે 70-80% પોપ્યુલેશન યુથમાં આવશે. અને જ્યારે આપણે યુથની વાત કરીએ છીએ તો આ યુથ જ છે જે દેશને આગળ લઈ જશે. પણ વિધાઉટ એડ્યુકેશન યા આવા બધા જે ગલત રાસ્તે ચાલશે તો આ તો આપણા માટે ઉલટું સૌથી મોટું દુશ્મન થઈ જશે. કારણ કે યુથ અગર આવી રીતે આ સોચથી આગળ ચાલશે, ખૂન ખરાબાની સોચથી આગળ ચાલશે, ટોલરન્સ એટલે ટોટલ ઇનટોલરન્સ આવી જશે, ભેદભાવ આવી જશે, તો આપણે આપણા બાળકોને શું આપી રહ્યા છે? આપણે આ વિરાસત આપણને બહુ જ મોંઘી પડવાની છે. બિલકુલ, જે રીતે આખી ઘટના અત્યારે તો